તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ તરફથી ભગવદ ગીતાના કોર્સમાં. આજનો દિવસ 10મો, આજનો અધ્યાય 10. આજના અધ્યાયની શરૂઆત કરીશું તો પહેલા આપણે મંગલાચરણ લઈશું અને આજના અધ્યાયની શરૂઆત કરીશું. ખૂબ સરસ અધ્યાય છે આજનો 10મો. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधान कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण सर्वने. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. તો કાલે આપણે ગુહ્ય જ્ઞાન લીધું છે ને, 9મો અધ્યાય ગુપ્ત જ્ઞાન આપણને મળ્યું. આજે છે વિભૂતિ યોગ, એટલે ભગવાન પૂર્ણ ઐશ્વર્ય બતાડશે. આજના અધ્યાયમાં આપણને ખબર પડશે કે આપણે જે કહેતા ને ભગવાન કણ કણમાં છે, તો આપણે આજે જાણીશું કે ભગવાન કઈ કઈ જગ્યાએ કેવી રીતે છે. તો આપણે એની શરૂઆત કરીએ. અધ્યાય 10 ની ઝાંખી. કૃષ્ણ અજાણ્યા છે અને બધાના સ્ત્રોત છે. 1 થી 7 શ્લોકમાં ખબર પડશે. શુદ્ધ ભક્તિ ભગવદ ગીતાનો સાર 8 થી 11. ખૂબ મહત્વના છે આ 4 શ્લોક. અર્જુન કૃષ્ણનું સર્વોચ્ચ પદ સ્વીકારે છે 12 થી 18. અને કૃષ્ણ તેમની વિભૂતિનું વર્ણન કરે છે 19 થી 42. જો કેટલા બધા શ્લોક છે, 19 થી 42. આ જે શ્લોક છે આમાં ભગવાન ક્લિયર કરી નાખશે આપણને કે કઈ કઈ જગ્યાએ ભગવાન કેવી રીતે અવેલેબલ છે આપણી માટે. તો આપણે શરૂઆત કરીએ. શ્રી ભગવાનુવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યત્તેહં પ્રિયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે. તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. કાલે જે જ્ઞાન આપ્યું ને એનાથી પણ શ્રેષ્ઠ છે આ જ્ઞાન. કારણ કે આજે આપણને ભગવાન બધું જ કહી દેવાના છે. બધું એટલે શું કે ભગવાન કઈ કઈ જગ્યાએ કેવી રીતે અવેલેબલ છે. એટલે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ એમાં આપણે કેવી રીતે સાવચેતી રાખી શકીએ કે કોઈ પણ કર્મ કરવાની પહેલા આજે જે ભગવાન આપણને કહે છે કે ભગવાન ક્યાં ક્યાં અવેલેબલ છે, તો આપણે સાવચેત રહેશું એનાથી કે નહીં ભગવાન આપણને જોઈ રહ્યા છે. તો આપણે કોઈ પણ કર્મ કરતા હોઈએ તો આપણે એમ નથી સમજવાનું કે મને તો કોઈ જોતું નથી. તો આપણે કેવી રીતે કર્મના બંધનથી બચી શકીએ છીએ ને એનો આન્સર આપણને આ અધ્યાયમાં મળી જાય છે. ન મે વિદુસુરગણા પ્રભવં ન મહર્ષયઃ અહમ માર્દિહિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વસ. શું કે છે? મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્ત્રોત છું. શું કે છે ભગવાન? આપણે જોયું છે ભગવાન કર્ણોદક્ષ વિષ્ણુ પછી ગર્ભોદક્ષ વિષ્ણુ, ગર્ભોદક્ષના નાભિ કમળમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ. તો એના પરથી આપણે સમજી શકીએ છીએ કે આ જે દેવી દેવતાઓ છે એ બધા પણ ભગવાનના પછી આવેલા છે. કૃષ્ણ ભગવાન સૌથી ટોપ પર છે. ભાગવતમમાં છે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, કે બાકી બધા અવતારો છે અને ભગવાન કૃષ્ણ જેના સ્ત્રોત છે. તો એ અહીંયા આપણને ભગવદ ગીતામાં પણ એ જ સમજાવી રહ્યા છે કે કોઈ દેવગણ કે મહર્ષિ પણ ભગવાનને જાણતા
નથી. કેમ નથી જાણતા? તો એમનું જે આ જે રૂપ છે એના દર્શન બધાએ નથી કરેલા. આપણને આવતીકાલના અધ્યાયમાં ક્લિયર થશે કે કોણે કોણે ભગવાનના એ રૂપના દર્શન કરેલા છે. અને ઘણા બધા એવા દેવી દેવતાઓ પણ વાટ જોઈ રહે છે કે અમને એવા રૂપના દર્શન થાય. તો અહીંયા આપણને ખબર પડે છે કે ભગવાન બધાના સ્ત્રોત છે. એટલે સ્ટાર્ટિંગ ક્યાંથી થઈ છે? ભગવાન કૃષ્ણ, પછી કર્ણોદક્ષય વિષ્ણુ એટલે કે મહાવિષ્ણુ, પછી ગર્ભોદક્ષય વિષ્ણુ, અને પછી બધી ઉત્પત્તિઓ છે. જેટલા પણ દેવી દેવતાઓ છે એટલા માટે ભક્તિ રસામૃત સિંધુમાં નામ અપરાધમાં કીધેલું છે. આઈ થિંક બીજા જ નંબરનું નામ અપરાધ છે કે ભગવાન વિષ્ણુની ગણના બાકીના સાથે સરખામણી કરવી, એટલા માટે કીધેલું છે. તો આપણે અહીંયાથી જો 3 જગ્યાએથી આપણને ક્લિયરિફિકેશન આવે છે. ભગવદ્ ગીતા, ભાગવતમ, ભક્તિ રસામૃત સિંધુ. એટલે આપણે કોઈ પણ શાસ્ત્રના ડીપમાં જશું, એન્ડ પોઈન્ટ ઉપર જશું તો આપણને ભગવાન કૃષ્ણ જ દેખાવાના છે. પછી ત્રીજા શ્લોકમાં શું કહે છે? જો બધા રાઈટ સાઈડના પિક્ચરમાં જ આપણને દેખાય છે ભગવાનનું સ્વાગત કરવા માટે બધા ઉપસ્થિત થયા છે. શું કહે છે આપણે જોઈએ. યો મામ જમનાદિંચ વેત્તિ લોક મહેશ્વરમ અસમ્મૂઢ સમત્તેષુ સર્વ પાપે પ્રમુચ્યતે. મનુષ્યોમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા અનાદિ તથા સર્વ ગ્રહો મંડળોના સ્વામી તરીકે જાણે છે. શું કે છે ભગવાન? સમસ્ત પાપોથી મુક્ત હોય છે અને મોહરહિત હોય છે. શું કામ એમ કીધું છે ખબર છે? હરે કૃષ્ણ. શું કામ એમ કીધું છે ખબર છે કે મોહરહિત અને બધા પાપોથી મુક્ત હોય છે? એની પાછળનું કારણ છે, રીઝન છે કે જ્યારે આપણને ખબર પડી જાય છે ભગવાન કોણ છે, આપણે કોણ છીએ, આપણે ક્યાં જવાનું છે, આજે બીજા અધ્યાય, ત્રીજા અધ્યાય, 5મા અધ્યાયમાં આપણને જ્યારે કર્મ વિશે માહિતી આપી દે છે ભગવાન, અને બીજા અધ્યાયમાં આપણે કોણ છીએ એ બધું આપણને ક્લિયર કરી નાખે છે, એ પછી આપણને આ ભૌતિક જગત સાથે એટલું બધું સંકળામણ રહેતું નથી. આપણે એટલા બધા ભૌતિક જગતમાં મથ્યા નથી કરતા. જેની પાસે સાચા અજ્ઞાન આવી જાય છે ને એ તરત ભગવાનનો ભક્ત બની જાય છે. જે ભગવાનના ભક્ત બની જાય છે એ હંમેશા કોઈ બાબતમાં મોહ રાખતા નથી અને બધા પાપોમાંથી મુક્ત હોય છે. કારણ કે એને ખબર છે કેવા પ્રકારે કર્મ કરવાના છે ને આપણે કેવી રીતે પોતાને બચાવી શકીએ છીએ, બધું એને ત્યારે જ્ઞાન મળેલું હોય છે. આગળ વધીએ. ખૂબ સરસ અધ્યાય છે આજનો, થોડો મોટો છે પણ ખૂબ સરસ છે, સમજવા જેવો છે. ચોથો અને 5મો શ્લોક. બુદ્ધિ જ્ઞાનમ સમોહ ક્ષમા સત્યમ દમ શમઃ સુખમ દુઃખમ ભવો ભાવો ભયમ ચા ભયમેવ ચ અહિંસા સમતા દૃષ્ટિ તપોદાનમ યશો યશઃ ભવન્તિ ભાવા ભૂતાનામ મત એવ પૃથક વિધા. જો બુદ્ધિ, જ્ઞાન, સંશય તથા મોહથી મુક્તિ, ક્ષમા ભાવ, સત્યતા, ઇન્દ્રિય નિગ્રહ, મનોનિગ્રહ. જો ઇન્દ્રિય નિગ્રહ એટલે ઇન્દ્રિયોની વાત થાય છે, મનની વાત થાય છે. સુખ દુઃખ, જન્મ મૃત્યુ, ભય અભય, અહિંસા, સમતા, તુષ્ટિ, તપ, દાન, યશ તથા અપયશ. જીવોના આ વિવિધ ગુણો માળા વડે જ ઉત્પન્ન થયેલા છે. ફરીથી એકવાર વાંચું છું. બુદ્ધિ, જ્ઞાન, સંશય તથા મોહથી મુક્તિ, ક્ષમા ભાવ, સત્યતા, ઇન્દ્રિય નિગ્રહ, મનોનિગ્રહ, સુખ તથા દુઃખ, જન્મ મૃત્યુ, ભય અભય, અહિંસા, સમતા, તુષ્ટિ, તપ, દાન, યશ તથા અપયશ. આ જેટલું પણ છે જીવોના આ વિવિધ ગુણો, એટલે જેટલા પણ જીવોના પાસે આ બધા પાસે આ ગુણો હોય છે અને ભગવાન કહે છે આ બધા ગુણો મારાથી જ ઉત્પન્ન થયેલા છે. તો આપણે એ સમજી શકીએ છીએ કે જે કાંઈ છે બધું ભગવાનનું છે, આમાં આપણું કશું જ હોતું નથી. તો પણ આપણને એમ થાય કે આ મેં કર્યું, કે આ મારા લીધે થઈ રહ્યું છે, હું આટલો ટેલેન્ટેડ, એવું બધું આપણે વિચાર કરતા હોઈએ. પણ વાસ્તવિકતા શું છે હવે આપણને અહીંયા વાસ્તવિકતાના દર્શન થઈ રહ્યા છે. મહર્ષય સપ્ત પૂર્વે ચત્વારો મનવસ્તથા મદ્ભાવા માનસા જાતા યેષામ લોક ઇમઃ પ્રજા. સપ્ત ઋષિઓ. હવે અહીંયા 7 ઋષિની વાત આવેલી છે, તમારે ચેટ બોક્સમાં લખવાનું છે સપ્ત ઋષિ કયા છે. 4 અન્ય મહર્ષિઓ, એ પણ તમારે લખવાનું છે કે 4 મહર્ષિઓ કયા છે. તેમજ બધા મનુઓ, માનવ જાતિના પૂર્વજો મારા મનથી ઉત્પન્ન થયેલા છે.
આ બધું કેવી રીતે થયું છે? ભગવાન કહે છે મારા મનથી ઉત્પન્ન થયા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. વિભિન્ન લોકની વાત કરેલી છે, પૃથ્વી લોકની વાત નથી, વિભિન્ન લોકની વાત છે. સપ્ત ઋષિઓ એટલે 7 જે ઋષિ છે એમની વાત કરેલી છે. 4 અન્ય મહર્ષિઓ, આ બધા મનુ એટલે માનવોના પિતા, જે મનુષ્યના પિતા છે, જે બ્રહ્માજીના પુત્ર છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરે છે. અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપેલા છે એ લોકોને અને એનાથી બધી આ આગળ સાંકળી ચાલતી આવે છે. તો આપણે જોઈએ એ 7 ઋષિઓ કયા છે અને 4 કુમારો કયા છે. આ બધા બ્રહ્માજીના અંદર આવે છે. કશ્યપ, એક મિનિટ, તો આપણે જોઈએ 7 ઋષિઓ કયા છે. કશ્યપ, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, ભારદ્વાજ. આ બધા આપણા ગોત્ર, આપણે ગોત્રા તરીકે જે ઓળખીએ જ ને એ, કે આપણે કોના વંશજ છીએ એ આપણે અહીંયાથી ઓળખીએ છીએ. અને 4 કુમારો, કયા 4 કુમારો છે? સનક કુમાર, સનાતન કુમાર, સાનંદ કુમાર અને સનત કુમાર. જો આમાં તમને ડિફરન્સ ખબર રહેવી જોઈએ. સનત કુમાર અને સનક કુમાર અલગ અલગ છે. આગળ વધીએ. એતામ વિભૂતિમ યોગમ, એતામ વિભૂતિ યોગમ ચ મમ યો વેત્તિ તત્વતઃ સો વિકલ્પેન યોગેન યુજ્યતે નાત્ર સંશયઃ. જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આ વિશે લેશ માત્ર શંકા નથી. હમણાં જ આપણે ચર્ચા કરી ગયા કે જેની પાસે આ જ્ઞાન આવી જાય છે એ તરત પોતાને આ ભૌતિક જગતથી આગળો રાખે છે, એટલે અલગ કરે છે અને તરત ભગવાનની ભક્તિમાં પરોવાય છે. જે નવદા ભક્તિ છે એમાંની કોઈ પણ ભક્તિ તરત એ સ્વીકાર કરે છે અને ભક્તિમાં એ પોતાને પરોવી લે છે અને આ ભૌતિક જગતમાંથી નીકળવાનો પ્રયત્ન કરે છે. જો કોઈ ભગવાનના પવિત્ર નામનો જપ કરી શકે તો કૃષ્ણ મહિમા જાણવાની શું જરૂર છે? એટલે જો પવિત્ર નામનો જપ કરવાથી જ આપણને ભગવત પ્રાપ્તિ થઈ જવાની હોય તો પછી આપણે બધું જાણીએ શું કરવા છે? એ તમારે ચેટ બોક્સમાં લખવાનું છે. અને તમને રિક્વેસ્ટ છે કે મારી કરતા તમારો વધારે ટર્મ થયા હશે તો તમે 100% આનો જવાબ આપી શકશો. મહિમા શા માટે જાણવું જોઈએ? અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમત્વિતઃ. હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. શું કે છે? સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ પણ હું જ છું. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતકરણ પૂર્વક મને ભજે છે. આપણે હમણાં જે વાત કરીએ છીએ ફરી ફરી ભગવાન આપણને ક્લિયર કરી રહ્યા છે કે જેને આ જ્ઞાન મળી જાય છે એને બીજું જાણવા જેવું કશું બાકી રહેતું નથી. એ તરત પોતાને ડાયવર્ટ કરી નાખે છે. શેમાંથી? તો ભૌતિક જગતના એમાં એટલો બધો સંકળાયેલો હતો અને ત્યાંથી અલગ કરે છે પોતાને અને ભગવાનની ભક્તિમાં આગળ વધવાનો પ્રયત્ન કરે છે. કેમ? તો એને ખબર છે કે હું જો ભૌતિક જગતમાં સંકળાઈને રહીશ અને એમાં ને એમાં જો હું રહીશ તો મારે અહીંયા પતન થશે અથવા તો હું સારા કર્મો પણ કરી લઈશ તો હું ઉપરના યોનિમાં જઈશ જરૂર, ઉપરના લોકમાં જઈશ જરૂર, પણ ત્યાંથી ફરી પાછું જ્યારે મારા ભોગ ભોગવાઈ જશે તો ફરી પાછું મારે નીચે પૃથ્વી તળ ઉપર આવવું જ પડશે. અને પૃથ્વી એટલે શું છે? આજે 14 લોક છે એ શું છે? દુઃખાલયમ કીધા છે. તો ફરી પાછું આ દુઃખાલયમમાં આવવું જ પડશે. તો હું શા માટે દુઃખાલયમમાં આવું? હું ભગવાનની ભક્તિ કરીને ભગવાનના એમાં લીન થઈને હું પોતાનો ઉદ્ધાર ન કરી લઉં? હોય ને, મનુષ્ય એવા વિચારો કરે. જ્યારે એને સાક્ષાત્કાર થઈ જાય ત્યારે આવા વિચારો આવે અને એ વિચાર આવ્યા પછી એ માર્ગ ઉપર ચાલવાનું પણ શરૂઆત કરી દેતા હોય છે. મચ્ચિતા મદ્ગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ ચ. મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતુષ્ટતા આનંદનો અનુભવ કરે છે. અને ખૂબ સરસ ઉદાહરણ
આનું ખૂબ સરસ ઉદાહરણ એટલે આપણે ઇસ્કોનના જે કોઈ પણ ડિવોટીસ છે ને, ભક્તગણો, એ છે. કેમ? તો તમે ક્યારે બી એને મળો છો, કોઈ બી પ્રભુજી હોય, માતાજી હોય, તમે એને ક્યારે બી મળો છો, એ છે ને તમારી સાથે બહુ બહુ તો 2 મિનિટ પછી છે ને તરત ભગવાનના વિષય પર આવી જશે, ભગવાનના લીલા વિશે કહેશે, ભગવાનનું જ્ઞાન આપશે, ભાગવતમ, ભગવદ ગીતા, જે કંઈ પણ આપણા લાયક હોય કે આની જરૂરત આપણને, એ લોકોને સમજાઈ જાય બરોબર કે સામેવાળો વ્યક્તિ આપણી પાસે આવ્યો છે, એને શેની જરૂરત છે. એને કહેવાની જરૂરત ના પડે આપણને, એ સામેવાળા પ્રભુજી પોતે જ ઓળખી લેશે કે એને શેની જરૂરત છે, અને બરાબર એને એ જ્ઞાન આપશે. તો આ બધું કેવી રીતે પોસિબલ થાય છે? આ બધું જ્યારે આપણે ભગવાનની સેવા કરીએ છીએ, જ્યારે ભગવાનમાં આપણે પોતાને સમર્પિત કરી દઈએ છીએ, તો આ બધું એને જ્ઞાન મળી જાય છે કે સામેવાળાને શેની જરૂર છે, અને પછી એ સામેવાળાને એ પ્રમાણે સંબોધન કરે છે. અને આ જે બાબત છે ને કે બીજાને એ જ્ઞાન આપે છે, એમાં જેને એટલો બધો આનંદ આવે છે કે એને ભૌતિક જગતના આનંદની સામે એને આ આનંદ વધારે વાલો છે. કે ભૌતિક જગતનું તો ટેમ્પરરી છે, આ તો કાયમ સ્વરૂપી છે. અને જેટલું બીજાને જ્ઞાન આપશે એટલું એના જ્ઞાનમાં પણ વધારો થાય છે, કારણ કે રિપીટેશન થાય છે ને. 56:35 ભગવાને કીધેલું ને, અભ્યાસ તું કોંતે સતત પ્રયાસ કરવો. તો એ રિપીટ થઈ થઈને એને એટલું બધું મોઢે થઈ જાય છે કે એને તમે ઊંઘમાંથી ઉઠાડશો તો બી તમને બધા આન્સર આપશે. તો આ ફરક છે ભગવાનના ડિવોટીઝમાં અને ભૌતિક જગતમાં સંકળાયેલા રજોગુણ અને તમોગુણી મનુષ્યની વચ્ચે. આગળ વધે. તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિયોગમ તમ યેન મામુપયાન્તિ તે. જે મનુષ્યો મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે, તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે. જો ભગવાન પોતે જ કહી રહ્યા છે અહીંયા, શું કે છે કે જે મનુષ્ય મારી સેવા કરે છે અને પ્રેમપૂર્વક એ પણ, તો એમને હું જ્ઞાન આપું છું. એટલે આપણે જ્ઞાન ગોતવાની જરૂરત ના પડે. આપણે આની પહેલા પણ આની ચર્ચા કરેલી છે કે તમે ભક્તિમાં આગળ આવશો તો તમને જે જ્ઞાનની જરૂરત છે ને એ તમને બરાબર સરાઉન્ડિંગમાં મળી જશે. તમને સામે કહેવાની પણ જરૂરત નથી કે મને આનું જ્ઞાન જોઈએ છે કે હું આ પ્રોબ્લેમમાં છું. સામેવાળો બરોબર ઓળખી લેશે કે તમે કયા સિચ્યુએશનમાં છો ને તમને શેની જરૂરત છે. આ ભગવાનની લીલા છે. પણ એની માટે તમારે પેલા સરેન્ડર કરવું પડશે. 2.7 કાર્પણ્ય દોષો. ત્યાં સુધી તમે સરેન્ડર નહીં કરો ત્યાં સુધી તમને ભગવાન જ્ઞાન નહીં આપે. અને આગળના અધ્યાયોમાં પણ આવશે. 18મા અધ્યાયમાં પણ ભગવાન કહે છે કે આ જ્ઞાન એને જ દેવાનું જેને જરૂરત છે. સામેથી જો માગે તો જ દેવાનું, વગર કારણનું જ્ઞાન પણ આપવું નહીં. એવું 18મા અધ્યાયમાં પણ કીધેલું છે ભગવાન. તો ક્યારે પોસિબલ થાય છે? અને આ તો ગુપ્ત જ્ઞાન છે, આ તો ખૂબ મહત્વનું છે, લાઈફ મેન્યુઅલ છે. આગળ જોઈએ. તેષામેવાનુકંપાર્થ મહમ જ્ઞાનમ જમમ તમઃ નાશયાત્મ્યાત્મભાવસ્થો જ્ઞાનદીપેન ભાસ્વતઃ. ભક્તો પર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. એટલે શું કે છે ભગવાન કહે છે કે દરેકના હૃદયમાં હું વાસ કરું છું, ચતુર્ભુજ સ્વરૂપે, શંખ ચક્ર ગદા પદ્મ વાળું છું, છે ને, જેને આપણે શિરોદક્ષ વિષ્ણુ તરીકે ઓળખીએ છીએ. એ શું કે છે? એમ કે છે કે હું એમાં બેસીને આપણું જે અજ્ઞાનતા છે, આપણા માઇન્ડમાં જે અજ્ઞાનતા છે એ અજ્ઞાનતાને દૂર કરે છે અને પ્રકાશ આપે છે. કેવી રીતે? જયારે આપણે અંધારામાં હોય અને આપણે બેટરીની જરૂર પડે, બેટરી ચાલુ કરે તો કેટલો બધો પ્રકાશ આવે. અથવા તો રાત પડેલી હોય અને સવારે સૂર્ય ઉગે તો કેવો પ્રકાશ આવે. એવી જ રીતે એ પ્રકાશથી આખું બ્રહ્માંડ ઝળહળી ઉઠે છે. એવી જ રીતે ભગવાન જ્ઞાનના પ્રકાશથી આપણા અંદર એવો પ્રકાશ આપે છે કે આપણે પણ ઝળહળી ઉઠીએ, છે ને. ખૂબ મહત્વનું છે. અને જયારે જયારે સૂર્ય ઉગે છે, જો સૂર્ય શું કામ ઇમ્પોર્ટન્ટ છે? આપણી લાઈફ છે સૂર્ય. સૂર્ય જ ના આવે તો પાક પણ ન થાય ને કાંઈ જ ન થાય, આપણે પણ ન જીવી શકીએ સૂર્ય ના આવે તો. એવી જ રીતે જો આપણા અંદર જ્ઞાન પણ ન હોય ને તો પણ આપણું પતન નિશ્ચિત છે. આ હંમેશા યાદ રાખવાનું છે કે જો આપણા અંદર જ્ઞાન નહીં હોય તો આપણું પતન નિશ્ચિત છે. જો આપણને જ્ઞાન હશે તો જ આપણે આપણો ઉદ્ધાર કરીશું. જ્ઞાન એટલે કયા પ્રકારનું જ્ઞાન? ભૌતિક જ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાન જરૂરી છે. ભૌતિક જ્ઞાન તો આપણને સરાઉન્ડિંગમાં મળી જ જાય છે, પણ આધ્યાત્મિક જ્ઞાન આપણને સરાઉન્ડિંગમાં તરત મળતું નથી. એ આપણે જોવું પડે છે. જેવી રીતે દૂધ લેવા માટે આપણે જતા નથી, આપણા પાસે આવે છે, સારી બાબત છે ને. આપણે જઈએ જ કે કોઈ દિવસે લેવા નથી જતા. અને જે વાઇન શોપ વાળાને હોય છે, જે આલ્કોહોલ વાળા, એને ત્યાં ઘણી બધી ગર્દી જોવા મળે છે. તો આ જ ફરક છે ભૌતિક જગતમાં.
કે સારું છે ને કોઈને તરત જોઈતું નથી, ખરાબ બાબત તરફ લોકો આકર્ષાય છે. એવી જ રીતે છે, જો પોતાનું પતન કરવું હોય તો ઘણા બધા માધ્યમ છે પોતાનું પતન કરાવવા માટે આ ભૌતિક જગતમાં. કેમ? તો માયાદેવીનો પ્રભાવ. અને જો પોતાનો ઉદ્ધાર કરવો હોય તો આપણે પોતે એની માટે મહેનત કરવી પડશે, એ વગર થશે નહીં. તો અહીંયાથી આપણે એ શીખવાનું છે. અને જ્યારે આપણે એક ડગલું આગળ ચાલશું ને તો ભગવાન આપણી માટે 10 રસ્તા ખોલી દેશે. કે તને જ્ઞાન જોઈએ છે, કયા પણ રસ્તા પર જા તને જ્ઞાન મળી જશે, પણ કયા? ભૌતિક જગતના રસ્તા ઉપર નહીં, આધ્યાત્મિક જગતના રસ્તા ઉપર. નહીં તો કાલ સર તમે કહેશો કે પ્રભુ તમે તો કહેતા હતા કે જ્ઞાન મળી જશે, તો અમે તો એમાં આગળ વધ્યા, અમને તો જ્ઞાન ન મળ્યું. તો ડિફરન્સ છે, આધ્યાત્મિક જગત ડિફરન્સ છે, ભૌતિક જગત ડિફરન્સ છે. આપણે જવાનું આધ્યાત્મિક જગતમાં છે તો આપણે વે પણ એ બાજુનો સિલેક્ટ કરવો પડશે. આપણે ભૌતિક જગતમાં જશું તો આપણને એનું જ્ઞાન મળશે નહીં. એની માટે આપણે એક પગલું ભક્તિનું આગળ લેવું પડશે. જ્યારે આપણે ભક્તિમાં આગળ આવશું તો ભગવાન આપણને એવા ઓપ્શન આપી દેશે કે તું કયા પણ એમાં જઈશ ને, કયા પણ દરવાજો ખોલીશ ને તો તને જ્ઞાન જ મળવાનું છે. એટલે કીધું છે ને ભક્તોનો સંગ રાખવો શું કામ જરૂરી છે? એટલા માટે જરૂરી છે. આગળ જોઈએ આપણે. પરબ્રહ્મ પરમ ધામ અર્જુન ઉવાચ. અર્જુનજી કહી રહ્યા છે પરમ બ્રહ્મ. હવે પૂછી રહ્યા છે, ક્વેશ્ચન કરી રહ્યા છે. શું ક્વેશ્ચન કરી રહ્યા છે આપણે જોઈએ. એટલે કહી રહ્યા છે કે જે મને બધા ઋષિ મહર્ષિઓ જે કહેતા હતા એ જ હવે તમે પણ મને એ જ કહી રહ્યા છો, એવી રીતે કહે છે આ શ્લોકમાં. પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ મજવમ વિભુમ આહુસ્ત્વામૃષયમ સર્વે દેવર્ષિ નારદસ્તથા અશિતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિ મે. અર્જુને કહ્યું આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મ તથા મહાનતમ છો. નારદ, અશિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. અને હવે આપ સૌએ પણ મને તે જ કહી રહ્યા છો. જો શું કે છે કે જે ઋષિ મહર્ષિઓ છે, કોણ કોણ? નારદજી, આશિત, દેવલ, વ્યાસદેવ, આ બધા પણ તમારું જ સમર્થન કરે છે અને તમે પણ મને એ જ કહી રહ્યા છો. તો હવે ભગવાન એને ક્લિયર કરશે આગળ કે ક્યાં ક્યાં આપણે ભગવાનને જોઈ શકીએ, કે કઈ કઈ જગ્યાએ ભગવાન ઉપસ્થિત છે આપણી માટે. સર્વમેતદ ઋતુમ મન્યે યન્મા વદસી કેશવ નાહિ તે ભગવન વ્યક્તિમ વિદુ દૈવાન દાનવાહ. હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માની સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. જો અર્જુનજી પણ સ્વીકાર કરે છે તો આપણે પણ હંમેશા શાસ્ત્રોનું જ્ઞાન લેતા હોય તો આપણે શાસ્ત્રો પર કોઈ દિવસ સંદેહ કરવો જોઈએ નહીં. કેમ? તો શાસ્ત્ર ભગવાન દ્વારા જ આપણા સુધી પહોંચ્યું છે. ભગવાને કીધું ને કાલે કે બધા વેદોનું ઓલું પણ ક્યાંથી થયું છે? મારાથી જ થયું છે. કાલે કીધું ને ભગવાને આપણને. તો આપણે શાસ્ત્રો પર કોઈ દિવસ સંદેહ રાખવો જોઈએ નહીં. આગળ શું કે છે? વક્તો મહર્ષ શેષેણ દિવ્યાયાત્મા વિભૂતયઃ યા વિવિર્ભૂતિભિ લોકાન ઇમાસ્તમ વ્યાપ્ય તિષ્ઠસી. જેમના વડે આપ આ સર્વ લોકમાં વ્યાપો છો તે આપના દૈવી ઐશ્વર્ય વિશે કૃપા કરી મને વિગતવાર કહો. જો હવે અહીંયા ક્વેશ્ચન કરે છે અર્જુનજી, તો મને ડિટેલ્સમાં કહો કે કેવી રીતે તમે આ બધું યોગ ઐશ્વર્ય તમે કેવી રીતે બધું હેન્ડલ કરો, કેવી રીતે તમે એની રચના કરેલી છે, તો તમે મને જરા ડીપલી સમજાવો, એવી રીતે કે છે. અને પછી હજી એક ક્વેશ્ચન કરે છે. વિસ્તરેણાત્મનો યોગમ વિભૂતિમ ચ જનાર્દન ભૂય કથય તૃપ્તિર્હિ શૃણવો નાસ્તિ મે મૃતમ. હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારણથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. કેમ કે જેમ હું આપના વિશે બધું સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા શું કે છે. મને જેમ જેમ ખબર પડે છે, આ જ્ઞાન મારી આગળ બધું ખુલી રહ્યું છે, તો મને હજી ઇન્ટરેસ્ટ જાગે છે, જિજ્ઞાસા હજી મને એમાં ઇન્ટરેસ્ટ જાગે છે કે
કે હજી શું છે મને ડીપલી સમજાવો, કેવી રીતે હું આ બધું સમજું અને મને મજા આવે છે. જો અહીંયા આપણને બધું બતાડ્યું છે કે ભગવાનની ઉત્પત્તિ, જો અહીંયા સેન્ટરમાં ભગવાન કૃષ્ણ છે, મહાવિષ્ણુ કર્ણોદક્ષ વિષ્ણુ છે, અને પછી બધું છે જો નાગ દેવતા ને જે કાંઈ પણ આપણને અહીંયા દેખાય છે, અહીંયા જ નહીં આપણા ભૌતિક જગતમાં આપણને જે કંઈ પણ દેખાય છે બધી જગ્યાએ ભગવાન છે ને આ બધું ભગવાન દ્વારા જ થયું છે. આમાં કોઈ આપણે શંકાનું ઓલું જ ન કરી શકીએ કે આ કોઈ શક્તિ છે, આમ છે તેમ છે, બધું ભગવાનની જ શક્તિ છે. બાકી આટલું 6 ઐશ્વર્ય આપણે કોઈનામાં જોયા છે અત્યાર સુધી? નથી જોયા. 6 ઐશ્વર્ય આપણને બધાને ખબર છે. હવે અહીંયાથી ભગવાન ચાલુ કરશે જ્ઞાન દેવાનું. શ્રી ભગવાન વાચ અંતતે કથયિષ્યામિ દિવ્યાયાત્મા વિભૂતયઃ પ્રાધાન્યત્ય કુરુ શ્રેષ્ઠ નાસ્ત્યંતો વિસ્તરસ્ય મે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત, હજી બી ભગવાન શું શબ્દ વાપરે છે? ફક્ત. મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ. એટલે હું આમાં હજી ડીપલી નહીં જાઉં. હું તને છે ને મહત્વ જે છે ને એ બધું હું તને હમણાં ક્લિયર કરીશ એમ કે છે. કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. કાલે જયારે ભગવાન આપણને વિરાટ સ્વરૂપના દર્શન કરાવશે ત્યારે આપણને હજી ક્લિયર થશે. તો ભગવાન એ જ કે છે કે હું તને બધું સમજાવવા બેસીશ તો ઘણો સમય લાગી શકે છે, તો હું તને મેન જે પોઈન્ટ છે ને એ બધું હું તને ક્લિયર કરું છું, એવી રીતે કહે છે. હવે જે ભગવાનમાં માનતા ન હોય ને, જે શાસ્ત્રોમાં ન માનતા, જે તમો ગુણમાં આવતા હોય, જે ભગવાનને ન માનતા હોય, એની માટેના અધ્યાય છે 10મો અને 11મો. અને આ 19 થી તે અધ્યાયના અંત સુધીના જે શ્લોક છે 42-43 સુધી, આ શ્લોકમાં એને બધું ક્લિયર થઈ જાય કે ભગવાન કોણ છે ને શું છે. એટલે જે ન માનતા એની માટે તમારે સીધો 10મો અને 11મો અધ્યાય કાઢીને એને વંચાવવાનો. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિતઃ અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાના મંત એવ ચ. હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. ભગવાન કે છે એની શરૂઆત પણ હું છું, સેન્ટર પણ હું છું, અને એનો વિનાશ એટલે અંત પણ હું જ છું. અને ક્યાં સ્થાન લીધેલું છે એમણે? તો દરેક મનુષ્યના હૃદયમાં. આપણને બધાને ખબર છે શિરોદક્ષ વિષ્ણુ. આદિત્યાનામહં વિષ્ણુ જ્યોતિર્ષા રવિરંશુમાન મરીચિર્મરુતામસ્મિ નક્ષત્રાણામહં શશી. જો ખૂબ સરસ કીધું છે. આદિત્યમાં હું વિષ્ણુ છું, જ્યોતિષીઓમાં હું તેજસ્વી સૂર્ય છું. જો ફરીથી સૂર્યની વાત આવી, અને પેલા ભગવાને શું કીધું? સૂર્યનો પ્રકાશ પણ કોણ છું? હું છું. એની ઉષ્ણતા પણ કોણ છું? ભગવાન કહેતા હતા ને હું છું. આજે ભગવાન હજી ક્લિયર કરી રહ્યા છે. આદિત્યમાં હું વિષ્ણુ છું, જ્યોતિષીઓમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં હું મરીચી છું, અને નક્ષત્રમાં હું ચંદ્ર છું. 28 નક્ષત્ર છે ટોટલ, એમાં એક નક્ષત્રમાં ચંદ્ર પોતે આવે છે. વેદાનામ સામ વેદોસ્મિ દેવાનામ સ્મિ વાસવ ઇન્દ્રિયાણામ મનશ્ચાસ્મિ ભૂતાનામસ્મિ ચેતના. વેદોમાં હું સામવેદ છું, દેવોમાં હું સ્વર્ગનો રાજા ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં હું મન છું, તથા સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ ચેતના પણ હું જ છું. એટલે આપણા અંદર જે ચેતના છે, આપણી આત્મા, જેને હેન્ડલ કરે છે આપણી આત્મા, તો ચેતના પણ ભગવાન છે એ પણ હું જ છું. આગળ શું કે છે? રુદ્રાણામ શંકરશ્ચાસ્મિ વિદેશો યક્ષરક્ષસામ વસુનામ પાવકશ્ચાસ્મિ મેરુમ શિખરિણામહમ. હું સર્વ રુદ્રોમાં શિવજી છું, યજ્ઞો ને રાક્ષસોમાં ધનપતિ એટલે કે કુબેર છું, વસુઓમાં હું અગ્નિ છું, અને બધા પર્વતોમાં હું મેરુ છું. જો સૌથી મોટો પર્વત જો અહીંયા બતાડે છે મેરુ પર્વત છે ને. આગળ શું કે છે? પુરોધસામ ચ મુખ્યમ મામ વિદ્વી પાર્થ બૃહસ્પતિમ સેનાની નામહં સ્કંદ સરસામસ્મિ સાગરઃ. હે અર્જુન, પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું, સેના નાયકોમાં હું કાર્તિકેય છું, અને જળાશયોમાં હું સમુદ્ર છું. સમુદ્ર કોઈ દિવસે સુકાય કે કોઈ દિવસે સમુદ્ર ઓછો થાય? દિવસે ને દિવસે ભરેલો જ હોય. સમુદ્ર પાસેથી આપણે એક વસ્તુ શીખવી જોઈએ કે કેટલો પણ ભરાઈ જાય ને તો
તો પણ કોઈ દિવસે છલકાઈ નથી જતું. એની જે સીમા છે એ સીમાની અંદર જ હોય, કેટલો પણ ભરાઈ જાય તો આપણે એની પાસેથી શીખવાનું છે કે આપણને કેટલું પણ જ્ઞાનમાં આવી જાય, આપણે કેટલા પણ સક્સેસ થઈ જઈએ તો આપણે કોઈ દિવસે અહંકાર કરવાનો નથી. એ જેવી રીતે સમાન હોય છે ને એવી રીતે આપણે પોતાને સમાન રાખતા શીખવું જોઈએ. આગળ વધીએ. મહર્ષિણામ મૃગરહમ ગિરામસ્મેકમક્ષરમ યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. ખૂબ સરસ છે. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ આપણે પહેલા પણ શીખી ગયા છે કે જપ યજ્ઞમાં હું ઓમકાર છું. સ્થાવરાણામ હિમાલય, હું મહર્ષિઓમાં ભૃગુ છું, વાણીમાં દિવ્ય ઓમકાર છું, સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ છું અને સર્વ સ્થાવરોમાં હું હિમાલય છું. જો મોટા મોટો પર્વત ભગવાન કે એ પણ હું જ છું. 26મો શ્લોક. અસ્વસ્થમ સર્વ વૃક્ષાણામ દેવર્ષીણામ ચ નારદ ગંધર્વાણા ચિત્રરથ સિદ્ધાનામ કપિલો મુનિ. હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ છું, હું જ દેવર્ષિઓમાં નારદ છું, ગંધર્વોમાં ચિત્રરથ છું અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. જો ભગવાન ક્યાં ક્યાં અવેલેબલ છે ને એ ભગવાન હવે આપણને ક્લિયર કરી રહ્યા છે. હવે આ બધું જાણ્યા પછી આપણને કઈ જ બાકી રહેવાનું નથી કે ભગવાન અહીંયા છે કે ત્યાં છે. આપણને બધું ક્લિયર કરે છે ભગવાન. આયુધાનામહં પ્રજમ કેનું નામસ્મિ કામધુક પ્રજનશ્ચાસ્મિ કંદર્પ સર્પાણામસ્મિ વાસુકી. સાપોમાં હું વાસિકી છું એવી રીતે કે છે. હું શાસ્ત્રોમાં વ્રત છું, ગાયોમાં હું સુરભી ગાય છું, પ્રજાપત્યના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું તથા સર્વ સર્પોમાં હું વાસિકી છું. જો આગળ વધીએ. અનંતશ્ચાસ્મિ નાગાણામ વરુણો યાદસામહં પિતॄણામ મયમાચાસ્મિ યમ સંયમતામહં. અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું તથા જળચરોમાં હું વરુણ દેવ છું. હું દિગ્વંત પિતૃઓમાં આર્યમાં છું અને નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું. જો ભગવાન શું કે છે, યમરાજ પણ હું જ છું. આપણે જે સ્ટોરી જોઈ ગયા હતા નારાયણ વાળી અજામિલની છે ને, તેમાં કોણ આવ્યું હતું? યમના દૂત આવ્યા હતા ને નારાયણના દૂત આવ્યા હતા. તો યમ પણ કે ભગવાન કે એ પણ હું જ છું. તો હવે જયારે આપણે ભગવાનના ભક્ત હશું તો પછી ભગવાન આપણને ત્રાસ થવા દેશે કે નહીં? આવે ને યમના દૂત. એટલે હંમેશા યાદ રાખવાનું ભગવાનની ભક્તિ ઇમ્પોર્ટન્ટ છે. 30મો શ્લોક. પ્રહલાદશ્ચાસ્મિ દૈત્યાનામ કાલકલયતામહં મૃગાણામ ચ મૃગન્દ્રોહમ વેનતેયશ્ચ પક્ષિણામ. દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું, દમન કરનારાઓમાં હું કાળ છું, કાળ એટલે સમય. પશુઓમાં હું સિંહ છું અને પક્ષીઓમાં હું ગરુડ છું. જો સિંહ સૌથી હાર્ડ કહેવાય અને ગરુડ પણ સૌથી હાર્ડ કહેવાય. તો ભગવાન કે છે એ પણ હું જ છું. 32મા શ્લોકમાં. સર્ગાણામાદિરંતશ્ચ મધ્યમ ચૈવાહમર્જુન અધ્યાત્મ વિદ્યા વિદ્યાનામ વાદ પ્રવદતામહં. હે અર્જુન, હું સમગ્ર સર્જનોનો આદિ મધ્ય તથા અંત છું. શું કે છે? જે કાંઈ પણ થઈ રહ્યું છે બ્રહ્માંડ ને બધું જે કાંઈ પણ નિર્માણ છે આનું સ્ટાર્ટિંગ, સેન્ટર અને એન્ડિંગ પણ હું જ છું ભગવાન કે છે. તો અહીંયા દેખાડ્યું છે આપણે. અહીંયા આપણે જોઈ શકીએ બ્રહ્માજી, વિષ્ણુ ભગવાન પાલન કરતા અને સંહાર કરતા શંકર ભગવાન, આ બધું જ કે છે આ બધું હું જ છું. હે અર્જુન, સમગ્ર સર્જનનો આદિ મધ્ય તથા અંત છું. હું સર્વ વિદ્યાઓમાં આધ્યાત્મ વિદ્યા છું અને તર્ક શાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. જે તર્ક લગાડે છે એમાં પણ શું કે છે? નિર્ણાયક સત્ય પણ હું જ છું. એટલે ભગવાન જે આગળ પણ જે કાંઈ પણ બનાવેલું છે હવે અત્યારે એનું બધું આપણને સાયન્સના ઓલા પર પ્રૂવ કરી રહ્યા છે લોકો, પણ ભગવાન છે બધું પહેલા જ મેં આપી દીધું છે. તો આ જ સત્ય છે. આ સત્ય કોઈ દિવસે બદલાવાનું નથી. ભલે યુગોના યુગો બદલાઈ જશે પણ મેં આપેલું જ્ઞાન છે એ કોઈ દિવસે બદલાશે નહીં. એટલા માટે આપણને જો આ અત્યારે આપણને જ્ઞાન મળી રહ્યું છે, આ જ્ઞાન આપણને ફરી પાછું ક્યારે મળશે આપણને ખબર નથી. તો આપણને અત્યારે મળી રહ્યું છે તો આપણે લઈ લેવું જોઈએ. કારણ આગળ તો હજી કેવા કેવા દિવસો આવશે આપણને પણ નથી ખબર. એટલે સમજવાનો કહેવાનો ભાવાર્થ એવી રીતે છે, આ જન્મમાં આપણે આ જ્ઞાન લીધું છે તો આપણે પોતાનો ઉદ્ધાર કરી શકીએ છીએ. આવતી યોનિ આપણને કઈ મળવાની છે આપણને ખબર નથી. અંતિમ સમય આપણા કયા વિચાર હશે. કારણ ભગવાને કીધું તું જે પ્રમાણે ઈચ્છા રાખીશ એ પ્રમાણે હું તને આગળની
આગળની જે તારી ગતિ છે એ કરીશ. તો એટલા માટે આ જ્ઞાન આપણને અત્યારે મળ્યું છે, તો આપણને અત્યારે ચાન્સ મળ્યો છે, આને ગોલ્ડન ચાન્સ કહેવાય કે આ ચાન્સ મળ્યો છે, આ ચાન્સ લઈને આપણે આમાંથી બહાર નીકળી જઈએ. કારણ યુગોના યુગો બદલાઈ જશે, જ્ઞાન આનું આ જ રહેશે, પણ ફરી પાછું આપણને ક્યારે મળશે આપણને ખબર છે કે આપણને પાછલા જન્મનું યાદ નથી, તો આપણને આગલા જન્મનું કેવી રીતે યાદ રહેશે? પણ આપણું ફ્યુચર આપણા હાથમાં છે, કારણ ભગવાને એની રસ્તે આપણા હાથમાં આપી છે. તો તને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તું જઈ શકે છે. આગળ અક્ષરાણામ મકારોસ્મિ દ્વંદ્વ સમાસિકસ્ય ચ અહમેવાક્ષયમ કાલો ધાતાહમ વિશ્વતો મુખ. અક્ષરોમાં હું અકાર છું. જો કયો પણ અક્ષર આપણે લઈએ, શરૂઆત કરીએ શબ્દની કયા પણ, તો એમાં અ આવશે જ. તમે કઈ પણ બોલો તેમાં અ ઉચ્ચાર આવશે જ પાછળ. તો અ કોણ છે? ભગવાન કે છે એ પણ હું જ છું. સમાસોમાં દ્વંદ્વ સમાસ છું, શાશ્વત કાળ પણ હું જ છું, અને દ્રષ્ટાઓમાં હું બ્રહ્મા છું. આજે આપણને આખો અધ્યાય આવી રીતે સમજવાનો છે. મૃત્યુઃ સર્વહર ચાશ મૃત્યુઃ સર્વહર ચાશ ઉદ્ભવશ્ચ ભવિષ્યતામ કીર્તિ શ્રીવાકમ ચ નારી નારીણામ સ્મૃતિ મેધા ધૃતિ ક્ષમા. હું જ સર્વભક્ષી મૃત્યુ છું, અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારું પણ હું જ છું. સ્ત્રીઓમાં આ ખૂબ મહત્વની લાઈન છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, અને સમજવા જેવી છે. સ્ત્રીઓમાં હું જ કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છું. કેટલી બાબત કીધી? કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ અને ક્ષમા. 7 બાબત કીધી છે. હવે જો તમને આ 7 બાબતમાં ઉન્નતિ કરવી હોય તો પેલા આપણા ઘરમાં જે લક્ષ્મી છે ને એની વેલ્યુ કરતા શીખવી જોઈએ, તો બાકીની બાબતોમાં આપણે આગળ વધીશું. શરૂઆત આપણા ઘરથી કરવાની છે. આપણે આપણા ઘરની લક્ષ્મીને જો સમજશું નહીં, અને આપણે બારે પૈસા કમાવામાં ઇન્ટરેસ્ટ રાખશું, તો એ લક્ષ્મી કોઈ દિવસ આપણી પાસે આવશે નહીં, કારણ એ ચંચળ છે. એ જોશે કે તમે તમારા ઘરની લક્ષ્મીને કેટલી વેલ્યુ આપો છો, પછી જે તમારી પાસે પ્રવેશ કરશે. આ રિયાલિટી છે. અને અહીંયા ક્લિયર પણ કરેલું છે ભગવદ ગીતામાં કે કીર્તિ સ્ત્રીમાં જોવા મળશે, લક્ષ્મી સાક્ષાત અહીંયા કહી દીધું છે લક્ષ્મી. હવે જ્યાં નારાયણ હોય ત્યાં જ લક્ષ્મી આવે એમ કીધું છે ને. જો તમે નારાયણની ભક્તિ કરશો તો જ લક્ષ્મી તમારી પાસે આવશે, અને ઘરની લક્ષ્મીની વેલ્યુ કરશો તો એ લક્ષ્મી તમારી પાસે આવશે, નહીં તો લક્ષ્મી આવશે નહીં. લક્ષ્મી એટલે પૈસાની વાત થઈ રહી છે. વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા. જો ક્ષમા પણ તરત કરી દે, આપણે દરેક માં પોતાના બાળકને ક્ષમા પણ તરત કરી દે છે ને. તો આ શેમાં આવે છે? સ્ત્રીમાં હોય છે આ ગુણ. પછી બુદ્ધિ, આખું ઘર આખું ફેમિલી બરાબર હેન્ડલ કરી લે, અને ખબર હોય કેવી રીતે બધું હેન્ડલ કરવાનું છે. સવારે ઉઠે બધું બનાવે છે, રાતના સુવા સુધી, સૌથી છેલ્લે સુવે, બધાનું બધું પ્રોપર બધું પૂરું કરીને પછી સુવે. તો આપણે એની વેલ્યુ કરવી જોઈએ. આજ નથી કરતા આપણે, અને આપણે આખા ભૌતિક જગતમાં પૈસાની પાછળ લાગેલા છે કે લક્ષ્મી મારી આગળ કેમ ટકતી નથી, કે લક્ષ્મી મારી આગળ કેમ આવતી નથી. પેલા જે ઘરના અંદર જે લક્ષ્મી છે એની વેલ્યુ કરતા શીખો તો લક્ષ્મી આપણી પાસે આવે છે. કારણ લક્ષ્મી બહુ ચંચળ છે. પેલા જોવે, તમારા દરવાજામાં આવીને પેલા જોશે કે તમે કેવી રીતે રાખો છો એને. જોઈને લાગશે કે હા વ્યવસ્થિત છે, તો જ તમારી પાસે આવશે, નહીં તો આવશે નહીં. એટલે આ ખૂબ મહત્વનું છે. આગળ વધીએ 35મા શ્લોક પર. બૃહત્સ્નામ તથા સામના ગાયત્રી છંદસામહમ માસાનામ માર્ગશીર્ષાહમ મૃતુ નામ કુસુમાકર. સામવેદના મંત્રોમાં હું બૃહદ સામ છું, સર્વ છંદોમાં હું ગાયત્રી છું, મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું. જો મહિનો પણ કહી દીધો ભગવાને કે મહિનામાં હું માર્ગશીર્ષ છું, એટલે અત્યારે જે હવે હા માર્ગશીર્ષ નવેમ્બર ડિસેમ્બર ની આસપાસ આવે. પછી કે છે ઋતુઓમાં હું વસંત ઋતુ છું. જો ઋતુ પણ કહી દીધી, કઈ? વસંત ઋતુ છે ને. ધ્રુતમ છલયતામસ્મિ તેજસ તેજસ્વિનામહમ જયોસ્મિ વ્યવસાયોસ્મિ સત્વમ સત્વવતામહમ. હું છળ કપટ કરનારાઓમાં ધૂત છું, તેજસ્વીઓમાં હું તેજ છું, હું જ વિજય છું, સાહસ છું, અને હું જ બળવાનોનું બળ પણ હું જ છું. જો આપણા અંદર જે એનર્જી આવે તો ભગવાનની છે એનર્જી પણ કોણ છે? એ પણ હું જ છું, જે અંદરનું બળ છે. જો અહીંયા આપણને એક પિક્ચર બતાડેલું છે
કે ભગવાને ગોવર્ધન પર્વત ટચલી આંગળી ઉપર ઉપાડી લીધેલો. બાકીના બધા ગામવાસીઓને એમ લાગતું હતું કે અમે પકડી રાખ્યું છે એટલે ટકેલું છે. ભગવાને ખાલી આમ ઝટકો આપ્યો તો બધું બધાને ખબર પડી ગઈ કે આપણાથી કાંઈ નથી આવતું, ભગવાનની ટચલી આંગળી ઉપર થઈ રહ્યું છે. 7 દિવસ ને 7 રાત સુધી જ્યારે ઇન્દ્રજીના કોપમાં આવી ગયા હતા અને ઇન્દ્રજીએ ઘણી બધી વર્ષા વરસાવી હતી અને જ્યારે ગામનું નુકસાન થઈ રહ્યું હતું ત્યારે ભગવાને બધાને આશ્રય આપ્યો હતો. આપણને બધાને ગોવર્ધન લીલા ખબર જ છે. આગળ વધીએ. વૃષ્ણિ નામ વસુદેવોસ્મિ પાંડવાનામ ધનંજય. અર્જુનજીને જ કહી રહ્યા છે. શું કહી રહ્યા છે જોજો. વૃષ્ણિ નામ વાસુદેવોસ્મિ પાંડવાનામ ધનંજય મુનિ નામપ્યહમ વ્યાસમ કવિ નામુશના કવિ. હું વૃષ્ણવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું જ અર્જુન છું. અર્જુનજીને કહે છે તું પણ હું જ છું, મારા લીધે જ છે તું. હું સર્વ મુનિઓમાં વ્યાસ છું, જો વ્યાસદેવ. મહાન વિચારકોમાં હું ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય. શુક્રાચાર્ય કોણ છે? દૈત્યોના ગુરુ છે. આપણે આ જે કાંઈ પણ આપણે જે સુખ ભોગવી રહ્યા છે એ આપણા શુક્ર ઉપર ડિપેન્ડ કરે છે. આગળ વધીએ. દંડો દમયતામસ્મિ નીતિરસ્મિ જિગીષતામ મૌન ચૌવાસ્મિ ગુહાનામ જ્ઞાનમ જ્ઞાનવતામહમ. અરાજકર્તાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું. જો દંડ પણ કે છે એ પણ હું જ છું. વિજયની ઈચ્છા ધરાવનારામાં હું નૈતિકતા છું. રહસ્યોમાં હું મૌન છું અને જ્ઞાનીઓમાંનું હું જ્ઞાન છું. બધું યાદ રાખવાનું છે કે ભગવાન કઈ કઈ જગ્યાએ છે, કયા કયા સિચ્યુએશનમાં છે. આ જો યાદ રાખશું તો આપણાથી કોઈ દિવસે ખરાબ કર્મ થશે નહીં. યચ્ચાપી સર્વભૂતાનાં વિજતઃમર્જુન ન તદસ્તિ વિના યચ્છા અન્મયા ભૂત ચરાચરમ. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. જો ભગવાન કહે છે બધું કોના લીધે થાય છે? મારા લીધે જ થાય છે. સ્થાવર કે જંગમ એટલે હલન ચલન કરી શકે છે, જે હલન ચલન નથી કરી શકતું એ બધું જ. એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે છે. જો આપણે અહીંયા જોઈ શકીએ કે જે કાંઈ પણ છે બધું ભગવાન દ્વારા થઈ રહ્યું છે. અહીંયા બધા આ ક્યાંનું પિક્ચર છે કહું છે? આ ગોલોક વૃંદાવન. કે બધા જો અહીંયા શું કરી રહ્યા છે? ભગવાનની ભક્તિ જ કર્યા છે. જો એમાં શંકર ભગવાન પણ આપણને દેખાય છે, બ્રહ્માજી પણ આપણને દેખાય છે અને બધા દેવી દેવતાઓ પણ આપણને દેખાય છે કે ભગવાનનું કીર્તન ને બધું કરી રહ્યા છે. એટલે ભગવાન કહી રહ્યા છે કે મારા સિવાય અહીંયા કોઈ સ્થાવર હોય કે જંગમ હોય, મારા સિવાય અહીંયા કશું જ આવી શકતું નથી, કે પ્રાપ્ત થઈ શકતું નથી. બધું ક્યાંથી થાય છે? ભગવાન દ્વારા જ થાય છે. તો આપણે હંમેશા યાદ રાખવું જોઈએ. ના તો સ્તી મમ દિવ્યાનામ વિભૂતિનામ પરંતપ એષ તુ દેશત પ્રોક્તમ વિભૂતેષ વિસ્તરો મયા. શું કે છે? હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિનો એકમાત્ર સંકેત છે. શું કે છે? કે મેં જે તને કીધું છે આ ખાલી એનો એક અંશ છે. ખાલી આજે અત્યારે આપણને ભગવાને જ્ઞાન આપ્યું, આ ભગવાન કે છે ખાલી આ મારું એક અંશ છે. તો હવે તું વિચાર કરી લે કે કેટલું વિશાળ ઓલું હશે. અને કાલે આપણને જયારે વિરાટ સ્વરૂપ બતાડશે ત્યારે અર્જુનજીને ઘણું બધું ક્લિયર થઈ જશે. ઘણું બધું ક્લિયર થઈ જશે અને આપણને પણ ઘણું બધું ક્લિયર થઈ જશે કે છે શું એક્ઝેક્ટલી ભૌતિક જગત શું છે, આધ્યાત્મિક જગત શું છે, એનું સર્જન કેવી રીતે થયું છે અને આ બધું કેવી રીતે હેન્ડલ થઈ રહ્યું છે, બધું આપણને ક્લિયર થઈ રહ્યું છે. હવે ધીરે ધીરે ભગવાન આપણને બધું દેખાડી રહ્યા છે. યદ્દ્વિભૂતિમતમ સત્વમ શ્રીમદ્દુર્જિતમેવ વામ તતદ્દેવાવગચ્છન્ત્વમ મમ તેજોશ સંભવમ. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલ્લિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. શું કે છે ભગવાન? ભગવાન કહે છે કે આ જે કાંઈ પણ આપણું આ જે ફોર એક્ઝામ્પલ તમે કૈલાશ પર્વત ઉપર જાઓ, ત્યાંનું જે સૌંદર્ય છે, આ નદી નાળા છે, અમુક એવી બાબત છે કે કુદરતી તૈયાર થયેલી જે બાબતો છે, આપણને એમ લાગે કેવું સરસ છે, કેવું આપણે ફરવા પણ જતા હોય છે ઘણી વાર. આપણે પોતાનું મન હળવું કરવા માટે કેવી રીતે આપણે થોડું એન્જોયમેન્ટ માટે આપણે ફરવા માંડીએ. તો જે કાંઈ પણ આપણને દેખાય છે ને આ બધું ભગવાનનું એક અંશ છે. ખાલી શું કે છે? આ ખાલી મારા
તેજના એક સ્ફુલ્લિંગ માત્રમાંથી ઉદ્ભવે છે તો ભગવાનનું તેજ કેવું હશે? છે ને કે આટલું બધું સરસ બધું બ્રહ્માંડનું નિર્માણ બધું કર્યું છે ભગવાને, તો ભગવાને કેવું, આ ભગવાનનું ખાલી એક અંશ છે, એક અંશના અંદર આટલું બધું આવે છે તો ભગવાન કેટલા હશે વિચાર કરો. અને આપણને જ્યારે ખબર પડી જાય છે કે ભગવાન કેટલા છે તો પણ આપણે ભગવાનની ભક્તિ કરતા નથી, આપણું દુર્દૈવ કહેવાય. અથવા બહુનૈતેન કિં જ્ઞાતેન તવાર્જુન વિષ્ટભ્યાહમ ઇદમ કૃષ્ણમ એકાંશેન સ્થિતો જગત. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. શું કે છે ભગવાન કે છે કે હું આખું આ બધું ધારણ કરું છું. આપણને બધાને ખબર છે ભગવાન કેવી રીતે હેન્ડલ કરી રાખ્યું છે, અને પેલા આપણને ભગવાને કહી દીધું કે આ બધું કેવી રીતે હેન્ડલ કરે છે. જેવી રીતે દોરાના અંદર મોતી પોરવેલા છે એવી રીતે આ બધું હેન્ડલ કરેલું છે ભગવાને, આપણને પહેલા જ કહી દીધેલું છે ભગવાન. તો ભગવાન કહે છે આ બધું જાણવાની જરૂરત જ શું છે જ્યારે મેં તને પહેલા જ બધું ક્લિયર કરેલું છે. તો આવી રીતે આ ભગવાનનું આપણે ખાલી એક અંશ જોયો. હજી આવતીકાલે ભગવાન હજી એક પોઈન્ટ બતાડશે આપણને. અને આટલું જ્ઞાન મળ્યા પછી જો કોઈ ભક્તિમાં તલ્લીન ન થાય, જો ભક્તિમાં આગળ ન આવે, તો પછી એવા વ્યક્તિ માટે એમ કહી શકાય કે એને જન્મ મૃત્યુના ચક્કરમાં જ મજા આવે છે, એને કોઈ દિવસે ભગવાનના ધામમાં જવાની ઈચ્છા થતી નથી. તો આ શ્લોક, with a single fragment of myself I provide and support this entire universe. Okay, આ શ્લોકમાં ફ્રેગમેન્ટલ પાર્ટનો ઉલ્લેખ શું છે તમારે ચેટ બોક્સમાં લખવાનું છે. હવે ક્વિઝનો સમય છે. તમે બધા તો જૂના પાર્ટિસિપેટ છો એટલે વાંધો નથી, કોઈ નવું પાર્ટિસિપેટ હોય તો એની માટે આપણે ચર્ચા કરી લઈએ કે આદિત્યમાં ભગવાન કૃષ્ણ કોણ છે? કોણ છે આદિત્યમાં? હરે કૃષ્ણ. તમારે ચેટ બોક્સમાં લખવાનું છે. તારાઓમાં ભગવાન ચંદ્ર છે. કંપન વચ્ચે ભગવાન કૃષ્ણ એ મહામંત્રનો જાપ છે. વૃક્ષોની વચ્ચે ભગવાન કૃષ્ણ એ વધ છે. મહાન ઋષિઓમાં ભગવાન કૃષ્ણ ભૃગુ છે. ઋષિ દેવતાઓમાં ભગવાન કૃષ્ણ નારદ ઋષિ છે. સ્થાવર વસ્તુઓમાં ભગવાન હિમાલય છે. ઘોડાઓમાં ભગવાન ઉચ્ચસ્રવા છે. પશુઓમાં ભગવાન કૃષ્ણ સિંહ છે. દૈત્યમાં ભગવાન કૃષ્ણ પ્રહલાદ છે. ગાયોમાં ભગવાન કૃષ્ણ સુરભી છે. વિજ્ઞાનમાં ભગવાન કૃષ્ણ આધ્યાત્મિક વિજ્ઞાન છે. કવિતાઓમાં ભગવાન કૃષ્ણ ગાયત્રી છે. તો ગાયત્રી મંત્ર સાયન્સે હવે પ્રૂવ કર્યું છે કે ગાયત્રી મંત્રમાં એવો કઈક પાવર છે કે જે દુનિયાની તમામ શક્તિઓને હેન્ડલ કરી શકે છે. તમે ક્યારેક યુટ્યુબ ઉપર સર્ચ મારજો ગાયત્રી મંત્રનું, નાસાએ કીધેલું છે. હવે એ લોકો બધું કરી રહ્યા છે. તો કૃષ્ણ અજ્ઞાત છે અને બધાના સ્ત્રોત છે. શુદ્ધ ભક્તિ ભગવદ્ ગીતાનો સાર આપણને ખબર પડી ગઈ છે 10 થી 11માં શ્લોકમાં, સોરી 8 થી 11માં શ્લોકમાં. અર્જુન કૃષ્ણનું સર્વોચ્ચ પદ સ્વીકારે છે. અર્જુનજી ક્લિયર કરે છે કે મને ખબર છે તમે બધું કેવી રીતે કર્યું છે, પણ મને જાણવું છે આ બધું. ભગવાન કૃષ્ણ તેમની વિભૂતિઓને પછી વર્ણન કરે છે. અને આવી રીતે આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. તમને સમજાણો છે આજનો અધ્યાય? હરે કૃષ્ણ. તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અધ્યાય પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.